ગીર સોમનાથ જિલ્લાના વરા મથક વેરાવળ તાલુકા હેલ્થ ઓફિસ ખાતે રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી અભિયાન અંતર્ગત સરભા બહેનો માટે મચ્છરદાની વિતરણ કાર્યક્રમ યોજાયો. ગીર સોમનાથ જિલ્લાના વરા મથક વેરાવળ તાલુકા હેલ્થ ઓફિસ ખાતે સગર્ભા બહેનોની રાજ્યના બીજ નિગમના ચેરમેન રાજસિંહ જોટવા, જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ, તાલુકા હેલ્થ અધિકારી એમવી ચૌધરી સાથે વેરાવળ તાલુકા હેલ્થ વિભાગના સ્ટાફ સાથે સગર્ભા બહેનોને મચ્છરદાની એનાયત કરી હતી. આ મચ્છરદાની વિતરણ કરવાનો સરકારનો મુખ્ય હેતુ એ છે સગર્ભા બહેનોને મેલેરિયાથી બચવા માટે એનાયત કરવામાં આવે. જે સગર્ભા મહિલાઓ જો મેલેરિયાયુક્ત મચ્છર કરડે તો તેને સગર્ભા અવસ્થામાં મેલેરિયાના ટ્રીટમેન્ટ થઈ નથી શકતી. જો ગર્ભ અવસ્થામાં મેલેરિયા થઈ તો ટ્રીટમેન્ટ કરવી મુશ્કેલ છે, જેને કરીને રાજ્ય સરકાર દ્વારા આગમચેતીના ભાગરૂપે પાણી પહેલાં પાર બાંધવા જેવી કામગીરી કરી છે. સમગ્ર રાજ્યમાં વરસાદી વાતાવરણ છે, રાજ્યમાં સારો વરસાદ પણ છે, જેના ભાગરૂપે પાણીજન્ય રોગો, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગો સામે લડવા માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં સગર્ભા બહેનને આવનાર બાળકને બહેનનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે સરકાર દ્વારા ખાસ પ્રકારની દવાયુક્ત મચ્છરદાની એનાયત કરવામાં આવી છે. આ મચ્છરદાનીની મુખ્ય ખાસિયત એ છે કે આ મચ્છરદાનીની આયુષ્ય 5 વર્ષની છે. મચ્છરદાની કોઈપણ સમયે વોશ કરી શકાય છે, જેને ગમે તેટલી વાર વોશ કરવાથી કંઈ પણ થતું નથી, જેથી સગર્ભા મહિલાને બાળકને લાંબા સમય સુધી ચાલી શકે છે. વેરાવળ તાલુકામાં બ્લોક હેલ્થ કચેરી ખાતે સગર્ભા બહેનો માટે મેલેરિયાયુક્ત મચ્છરદાની અલગ અલગ 10 ગામડા આ તેમજ શહેર વિસ્તારમાં 3 જગ્યાએ વિતરણ કરવામાં આવી છે. આ મચ્છરદાની મેલેરિયાયુક્ત છે. આ મચ્છરદાની ઉપર મચ્છર બેસતાની સાથે જ મચ્છર લકવો મારી જાય છે, જેથી સગર્ભા મહિલા અને બાળક બંનેનું આરોગ્ય સારું રહે છે. જો સગર્ભા મહિલા આ મચ્છરદાનીનો ઉપયોગ સંપૂર્ણ રીતે કરે તો મેલેરિયા જેવા રોગો સામે આસાનીથી લડી શકે છે. દીપક જોશી, ZSTV, ગીર સોમનાથ.